એવું ઘણીવાર સત્સંગમાં સાંભળેલું છે કે નાના હોઈએ ત્યારે મમ્મી પપ્પા આપણને મારે કે કંઈક વઢે તો છોકરા વેર બાંધે. તો આવું બહુ બધું વેર બાંધેલું એમ. મમ્મી મારે કે વધારે કામ સોંપી દે ને તો એમ કે તે મને દુઃખ આપ્યું છે ને તો હુંય તને આપીશ એમ, કે હું હોસ્ટેલમાં જતી રહીશ એટલે તને દુઃખ થશે. એટલે બહુ બધા આવી રીતે પપ્પા સાથે તો કેવી રીતે કે મમ્મીને ખીજાય છે ને તો કે તમે મારી મમ્મીને ખીજાવો છો ને તો હુંય તમને દુઃખ આપીશ. આવી રીતના વેર બાંધેલું એમ. તો હવે કેવી રીતે છૂટવું એમ એ લોકો હવે ખબર પડે છે કે આ કોની સાથે આવું બધું બાંધી દીધું છે એમ. પ્રતિક્રમણ કરવાના. જેટલા પ્રસંગ યાદ આવે બધાને યાદ કરીને કે હે શુદ્ધાત્મા ભગવાન, મમ્મીની અંદર બેઠેલા, મમ્મી માટે આવા ભાવ બગડી ગયા હતા, માફી માગું છું, અને માફ કરો, આવું ક્યારેય નહીં કરો એવો દ્રઢ નિશ્ચય કરું છું. પપ્પા માટેના માફી માગવાની, અને પ્રસંગ જેટલા યાદ આવે એક એક પ્રસંગ જુદા જુદા માફી માગી લેવાની. અને ફ્રી ટાઈમ મળે અને કોક દાડો મમ્મી જેમ પર્યુષણ હોય, દિવાળી હોય, પગે લાગીને માફી માગી લેવાની, આશીર્વાદ લઈ લેવાના મમ્મીના પપ્પાના, વાર તહેવારે વર્ષમાં 1-2-3 વખત તો, અને ભૂલચૂક માટે માફી માગી લેવાની. અને અત્યારે છે ને બને એવું બધું કે આપણે દુઃખ આપી દઈએ એ લોકોને, અને અત્યારે એટલે એ રીઝનથી ના આપીએ પણ ગમે તે રીઝનથી કે ભાઈ એ લોકોને દુઃખ થઈ જાય એવું વર્તન થઈ જતું હોય, એટલે ઘણું બધું એવું થાય કે એમનું ધાર્યું ના કરીએ. આપણને સમજાવતા હોય તો કે ખોટી વાત છે તારી, એવું બધું કહી દઈએ. તો હવે એવું ખબર પડે છે કે આ બધું બાંધેલું જે છે ને એ બધું આવે છે એમ. વિનયમાં રહીએ મા બાપ ગમે તેમ તો ઉપકાર તો એમનો છે જ ને. કેટલો મોટો ઉપકાર, આપણે આટલા સુધી મોટા થયા 21 વર્ષ સુધી, તો મા બાપની ઉપકાર રક્ષણ છાયામાં રહીને મોટા થયા છે. માટે એમની ભૂલચૂક નહીં કાઢવાની. એ બૂમ પાડતા હોય તો આપણે તપ કરી લેવાનું. આપણો મોહ બળ છે, બીજું શું નુકસાન થવાનું છે. અને આપણી ઈચ્છા છે, તમે કહો ને મારે આવું જોઈએ છે, બોલો મમ્મી પપ્પા પોતાના કાપ મૂકશે ખાવા પીવામાં, પહેરવા ઓઢવામાં, આપણી ઈચ્છા પૂરી કરશે. કોઈ દાડો મમ્મી પપ્પા પોતાના સુખ માટે તો મજા કરે ને છોકરા દુઃખી થાય એવું કરતા જ નથી હોતા. પણ આપણે વધારે પડતું તોફાન કરીએ એટલે એ લોકો અટકાવે, અને અટકાવે એટલે આપણે પછી મમ્મી પપ્પાનો દોષ જોઈએ. એવું ના કરવું છે. મને છે જવું છે તમારા, મને તમે રજા આપો, ના સારું તું બેસી રહો. પછી એમનું દિલ ફરી જશે આખું કે તને ગમે છે, ચાલો પૂરું કરીએ. પછી કોઈ પણ રીતે સાથે આવશે કે બધાની સાથે ગોઠવી આપશે, પણ આપણી ઈચ્છા પૂરી કરે જ છે મા બાપ તો. માટે આપણે એમને દુઃખ ના થાય એવું ચોક્કસ રાખવું છે. અને એ અટકાવે કે બૂમ પાડે તો આપણે એડજસ્ટમેન્ટ કરવાનું, તપ કરી લેવાનું કે ના મારે મમ્મી પપ્પા રાજી નથી થતા, મારે કશું જ નથી કરવું. પહેલાંના બધા જે બદલો લેવાનું અંદરથી કર્યું હોય ને એને કેવી રીતે પછી બધું કરવું? એ પ્રતિક્રમણ કરવાના. ઓકે. અને પછી કોક દાડોમાં એ થાય ને કે મમ્મી આવું કર્યું છે તો કે ચૂપ કે સામા નથી થવું, આપણે તપ કરવું છે. આપણે મમ્મીને એડજસ્ટ થાવ. જો મમ્મીને એડજસ્ટમેન્ટ નથી લેતા ને એ પછી બીજે બધે પણ એડજસ્ટમેન્ટ નથી લઈ શકતા. અને ભવિષ્યમાં પરણ્યા પછી સાસુ જોડે કકડાટ કરશે, નણંદ જોડે કરશે. માટે એડજસ્ટમેન્ટ તો અહીંથી જ શરૂ કરો. જીવતા સાથે મા બાપ સાથે પહેલાં એડજસ્ટમેન્ટ લઈએ આપણે. અને એ તો ઉપકારી છે આપણા, અને ત્યાં તો કેટલું બધું પોઝિટિવ છે આપણી માટે. ત્યાં જ એડજસ્ટમેન્ટ નથી લઈ શકતા તો બહાર કેવી રીતે લઈ શકીશું? એટલે પહેલું નક્કી કરવાનું કે મા બાપને દુઃખ ના થાય. કદાચ આ સંજોગ પ્રકૃતિ વશાત કે સંજોગ વશાત કે મિત્રાચારી બેનપણીઓ સાથે છવામાં કોઈક દાડો બૂમ પાડી નાખે તોય પાછું ભૂલ છે મારે એ રાજી થાય એવું જ કરવું છે. નક્કી કરો, ભૂલચૂકના પ્રતિક્રમણ કરો, ફરી ભૂલ ના થાય એવા નિશ્ચય કરો. ધીમે ધીમે મા બાપ પ્રેમથી જીતે લેવા છે આપણે. રાજી થાય એવું જીવન જીવવું છે. અને જે મા બાપની સેવા કરે, મા બાપ રાજી થાય એવું કરે ને એ જિંદગીમાં કોઈ દાડો દુઃખ ના પડે. શરૂઆતમાં એમ લાગે કે મને મારા મોહ પૂરા કરવા દેતા નથી, ખરેખર આપણા હિતને માટે જ હોય છે. જે મા બાપની ઉપરવટ થઈને બહાર રખડે છે, પોતાની મોહ મજા કરે છે ને એ જે છોકરા છેવટે પછી ગેરમાર્ગે દોરવાઈ જાય છે અને પછી જીવન બગાડી નાખે છે. એટલે થોડું તપ કરવા દેવાનું, મા બાપ રાજી થાય એવું ચોક્કસ કરવાનું. ભલે 1-2-4 વખત ભૂલ થઈ ગઈ હોય, ફરી ભૂલ નથી થવા દેવી. નક્કી કરી એમને વશ થાવ. મમ્મીને વશ થઈને રહો, પપ્પાને વશ થઈને કામ કરો. દુઃખ ના થાય એ રીતે રાખો, રાજી થાય એવું કરવું છે. પછી જો તમને અનુભવ થશે કે કેટલું બધું જીવનમાં સુખ લાગે છે, કોઈ દર મુશ્કેલી નહીં પડે, આર્થિક મુશ્કેલી નહીં પડે, માનસિક દુઃખો નહીં થાય.